ઉનાળો અને કેરીની સિઝન એટલે આપણા માટે અથાણાંની સિઝન. દરેકના ઘરમાં જાત જાતના અથાણાં બનતા હોય તો એ અથાણાંનો એક મસાલો જે મોટાભાગના ખાટા અથાણાંમાં તમે વાપરી શકો એની રેસીપી તમારી સાથે શેર કરું છું. દીપોઝ કિચન ગુજરાતીમાં તમારા બધાનું સ્વાગત છે. એક કપ મેથીના દાણા લીધા છે. મેં અહીંયા મેથીના કુરિયાનો ઉપયોગ નથી કર્યો. 1 કપ મેથીના દાણાને દરદરા પીસી લીધા અને એની સાથે અડધો કપ પીળી રઈ આવે એ પીળી રઈના દાણાને પણ મેં દરદરા પીસી લીધા છે. બહુ બારીક પાવડર નથી કર્યો. એ બંનેને દરદરા પીસી લઈશું. એની સાથે 1/4 કપ જેટલી આપણે વરિયાળી લઈશું. વરિયાળી તમારે નાની લીલી આવે ને એ વાળી યુઝ કરવાની. અહીંયા મોટી સફેદવાળી લઈશું તો આપણા મસાલાનો ટેસ્ટ એટલો સરસ નહીં આવે. જે અંદર સ્મેલ આવવી જોઈએ એ નહીં આવે. એટલા માટે એનું ખાસ ધ્યાન રાખવું કે લીલી વરિયાળી આપણે અહીંયા યુઝ કરવાની છે. એની સાથે જ 1 મોટી ચમચી જેટલી મેં હિંગ નાખી દીધી છે અને 1/4 કપ જેટલું સિંગ તેલ યુઝ કરીશું. અહીંયા થાય ત્યાં સુધી સિંગ તેલનો જ અથાણામાં ઉપયોગ કરો. ધુમાડો આવે ત્યાં સુધી એને ગરમ કરી લો, પછી ઠંડુ થવા દો. રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે જે મસાલો પીસીને રાખ્યો હતો એમાં તેલ મિક્સ કરી દઈશું અને થાળીને ઢાંકીને 5 થી 7 મિનિટ રહેવા દઈશું. 5 થી 7 મિનિટ પછી એની અંદર આપણે 3 મોટી ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠું આમ જોવા જઈએ તો વધારે લાગે છે, પણ કારણ કે એની અંદર હજી આપણે મરચું ને બધું એડ કરવાના છે એટલે વધારે નહીં લાગે. 3 ચમચી જેટલું મીઠું આમાં આરામથી સમાશે. નાની ચમચી હળદર અને 1 કપ ભરીને અહીંયા કશ્મીરી લાલ મરચું યુઝ કર્યું છે. તમને વધારે તીખું જોઈતું હોય તો સાદું મરચું પણ તમે યુઝ કરી શકો, પણ મેં ખાલી કશ્મીરી મરચું જ અહીંયા યુઝ કર્યું છે. બધું સરસ મિક્સ કરી લઈશું અને હાથથી મિક્સ કરતા જશું. ધીરે ધીરે બધું મરચું એકદમ મિક્સ થઈ જશે ને એટલે જેવો બહારથી અથાણાંનો મસાલો લાવો છો ને સેમ બસ એવો જ એટલો જ સરસ અથાણાંનો મસાલો બનશે. કોઈ પ્રિઝર્વેટિવ વાપર્યા નથી આપણે. આ અથાણાંનો મસાલો ઉપયોગ કરીને તમે જેટલા પણ ખાટા અથાણાં બનાવતા હોય ને બધા બનાવી શકો. બહુ જ મસ્ત લાગશે. આખું વરસ આવો જ લાલ કલર જળવાઈ રહેશે. એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક જરૂર કરજો, શેર પણ કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવતા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જજો. ગુજરાતી ચેનલ પર તમારું સ્વાગત છે. મળીએ ફરી એક નવા વિડીયો સાથે બહુ જ જલ્દી. અન્ટિલ ધેન ટેક કેર એન્ડ બાય બાય.